દવા પી લો. દવા પીને હવે આ દેહને વધુ નથી ટકાવવા. અજીતની માં, હું કાં બોલું? ભગવાન તમને 100 વર્ષનું આયુષ્ય દે. હજી આપણો અજીત નાનો છે. નાનો છે પણ સિંહનું બાળ છે. હવે આ દેહનો ભરોસો નથી એટલે અજીતને આપણી આ ઠકરાટના ઠાકોર તરીકેનું 13નું મુહૂર્ત કરાયું છે, તિલક કરવાનું. એટલે ગુરુને ક્યાં કેવડાવો કે આ રૂડા અવસરે આવી જાય. પણ કોઈની સાથે કઈ ન મોકલાવાય. દીકરીને તેડવા તો માતરે પોતે જવું પડે. વાત તો તમારી સાચી છે પણ હું તો... તમે ચિંતા ન કરો, દીકરીને તેડવા હું જઈશ. લો, આ દવા પી લો. બાપુ એક સારા માવડ લઈને આવ્યો છું. શું? જાનમાં કુંવરને લઈને ગોરલને તેડવા એને ગામ જઈ રહી છે. આપણે કુંવરને લઈ જઈએ ભૈરવના ખંડેરમાં, એની વાળે ગોરલ આવશે એને બચાવવા. અને એનું કાસળ કાઢી નાખી. અને બાપુ પછી ગોરલ તમારી અને મને મળશે ગરાસ. ગાડું રોકો! અલ્યા ગાડું રોક કહું છું. જાનબા નીચે ઉતાર. જાનબા, કુંવરને જીવતો રાખવો હોય તો મને સોંપી દે. વિક્રમસિંહ, જ્યાં સુધી માં જીવતી હોય ત્યાં સુધી એના દીકરાને જમરાજે હાથ ના અડાડી શકે. અરે આજે યમરાજા જીવ લીધા વિના પાછો જશે, પણ આ વિક્રમસિંહ નહીં. કાળુ છોકરાને લઈ લે. કાળુબા, તમે આ શું કરો છો? વિકાસ મારો થશે. આ તારા છોકરાનો નાશ થશે. અને ગોરલ આ વિક્રમસિંહ વાપરી થશે. જાનબા, તારો દીકરો હવે એમ પાછો નહીં મળે. એને લેવા તો હવે ગોરલે જ આવવું પડશે. જઈને કહેજે ગોરલને કે એને ભાઈ જીવતો જોઈતો હોય તો આવે કાળ ભૈરવના ખંડેરમાં. તમારી પગે લાગુ છું, મારા દીકરા. તમે એકલા? વિક્રમસિંહ માટમાંથી કુંવરને ઉપાડીને ભાગી ગયો. શું? વિક્રમસિંહ? પણ એ ગયો કઈ દિશાએ? ભૈરવના ખંડેરે. ભૈરવના ખંડેરે? પણ તું એકલી જઈશ? હા. વિક્રમસિંહ, આજ તારા આયખાનો સૂરજ કોરલના હાથે સદાને માટે આથમી જશે. ગોરલ, તારી જ વાટ જોવાય છે. વિક્રમસિંહ, તને તારો જીવ વાલો હોય તો મને મારો ભાઈ પાછો સોંપી દે. જરૂર સોંપી દો ગોરલ, એમાં શું? પણ આજની રાત તારો ઘૂંઘટ ઉગાડવાની મારી અધૂરી આશા પૂરી કરે તો. સિંહની મૂછનો વાળ, નાગના માથાનો મણી
અને રજપૂતાણીનું શિયળ તો એના પ્રાણ સાથે હોય છે વિક્રમસિંહ. એનો અર્થ કે તને તારો ભાઈ વાલો નથી લાગતો. ભાઈ કેટલો વાલો હોય છે એ વાતની તને ખબર નહીં પડે વિક્રમ. તારા હાથે તને ભાઈ કહીને કોઈએ રાખડી નથી બાંધી. એટલે તો આ જીભને બેન કહેવાની ટેવ નથી પડી ગોરલ રાણી. ધૂળ પડે તારી માના થાવણમાં. ત્યાં જો છોડી દો મને. છોડી દો મને, છોડી દો. તારા ભાઈનું મોઢું જોવાની બહુ મોટી કિંમત ચૂકવવી પડશે ગોરલ. વિક્રમસિંહ, વિક્રમસિંહ, મારા ભાઈના બદલામાં મારા શિયળ સિવાય જે માંગે તે આપું. મારા બાપનો ગામ ગરા જમીન જાગીર અને કે તો મારો પ્રાણ કાઢી આપું. પણ એકવાર મને મારો ભાઈ પાછો સોંપી દે. જાર જામીન ગામ ગરાસ બધું જ તારી જુવાની ઉપર કુરબાન છે ગોરલ. પેલા તારા લોહીથી હું આ ધરતીને થરવી દઈશ. આજ કાં તો તારી કાં તો મારી લાશ પર રાત આંસુડા સારીને મરસિયા ગાતી હશે. રાત મરસ્યા ગાય કે તારા મારા મિલનના ગીત તારા હાથની વાત છે ગોરલ. વિક્રમસિંહ, આજ હું તને છઠ્ઠીનું ધાવણ યાદ દેવડાવીશ. માની જા તું. નહીં માને કેમ? લે હજુ એ માની જા ગોરલ. ગોરલ, હજુ મારે તારી પાસે ઘણી ઉઘરાણીઓ કરવાની બાકી છે. અરે કાયર, એકવાર છૂટી મૂક તો તને ખબર પાડી દઉં કે ગોરલ સાથે હિસાબ કેમ ચૂકવાય છે. હિસાબ આમ ચૂકવાય છે, સમજે? આવ ગોરલ, હિસાબ સમજી લઈએ. મારા ધન, મારો નહીં તો આ બાળકનો તો વિચાર કર. અરે આ બાળકનો વિચાર કરીને તો વિચાર્યું છે ત્યારે તો તું અહીંયા આવી છો ગોરલ. આજ હું મારો બધો જ હિસાબ વ્યાજ સાથે વસૂલ કરીશ, સમજે? ગોરલ, છોડી દે. હિસાબ આમ પતાવાય. આ છે મારી ગોરલ, હવે આ છે મારા વ્યાજની વસૂલાત. પાપી, જરા ભગવાનનો તો ડર રાખ. ગોરલ, તારા ભાઈનો જીવ બચાવવો હોય તો તારી આ કંચન વરની કાયા મને સોંપી દે. વિક્રમસિંહ, જો જીવ વાલો હોય તો ત્યાં જ ઉભો રહેજે અને કહી દે તારા માણસોને જો કોઈ હલ્યું છે તો આ બેનાળી સગી નહીં થાય. મુંજાઈ તને, તારી વીરપત્ની મારી પાસે સલામત છે. ભાઈ, મારા હાથ છોડ. વિક્રમસિંહ, આજે તો હું તને જીવતો નહીં મૂકું. વિક્રમસિંહ નો ચક્રમસિંહ બનાવી નાખ.
મારા દીકરા, મારા દીકરા. અરે નીચેના પેટનો મારો બાપ ત્યાં બેઠો બેઠો શું કરે છે? લાવ જઈને પકડો. ઓ બાપરે, ઓ બાપરે નહીં, ઓ બેટા રે કયો. હા હાલો. બાપ તમે તો ઘોડા કરમ કરીને ધરા ધરમ ને કુળ તણે લેજવા આજ તમને મારીને ઈ કલંક ધોઈ નાખે. રેવા દે ભાઈ, રેવા દે. તને સોગંદ છે તારી ગોરલના. વિક્રમસિંહ મારો શિકાર છે. લે. ઊભો થા. આજે હું તારા લોહીથી મારા હૈયાની આગ બુઝાવીશ. નહીં ગોરલ નહીં, ગોરલ નહીં, નહીં, ગોરલ નહીં, ગોરલ નહીં. ક્યાં મોટા બાપુ આ ગોરલ બેને તો મલક માટેનું પાપ ધોઈ નાખ્યું, પૂરું કરી નાખ્યું. લ્યો હાલો હવે પગમાં પડો ગોરલ બેન ના. હાલો હા, આ પડો પગમાં. આ ગોરલ બેન તો આપણા કુળમાં જોગમાયાનો અવતાર થઈને જન્મી છે. એના પગમાં પડીને માફી માંગો એટલે તમે નીચ મટો અને હું નીચના પેટનો મટું. દીકરી ગોરલ, મારા ગુના માફ કરી દેજે. સ્વાર્થની આંધીમાં અટવાઈને હું ભાન ભૂલી ગયો તો દીકરા, મને માફ કરી દેજે. કાકા, ફેરને ભૂલીને કાલની વાટે હાલજો. જગદંબા ભલું કરશે. દીકરી ગોરલ,